દક્ષિણ ગુજરાતના શહેર વિસ્તારોમાં રખડતી ગાયોનો ત્રાસ લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે. ત્યારે નવસારી શહેરમાં ગાયોના કારણે અકસ્માતમાં લોકોએ જીવ પણ ગુમાવવા પડ્યા છે. રોડની પર રખડતી ગાયોના કારણે શારીરિક નુકસાન સહન કરી રહેલા શહેરના જાગૃત નાગરિકે કોર્ટનું શરણ લેતા પાલિકાના શાસકો સામે ગુનો નોંધાતા હવે પાલિકાના શાસકો ગાયો પકડવા માટે મેદાને આવ્યા છે. નવસારી શહેરમાં રખડતી ગાયોના કારણે બે લોકોના મોત નિપજ્યા છે, જ્યારે 8 લોકોની ગાડીઓને નુકસાન, હાથ પગ તૂટી જવાની ઘટનાઓ ઘટી છે. પાલિકા દ્વારા વળતર ન આપવામાં આવ્યું, પરંતુ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા વણસતા શહેરના જાગૃત નાગરિકે કોર્ટનું શરણ લેતા કોર્ટે શાસકોને ફટકાર લગાવી છે, જેમાં પાલિકાના ચીફ ઓફિસર અને તાત્કાલિક સ્ટેન્ડિંગ ચેરમેન વિરુદ્ધ ગુનાહિત બેદરકારીની ફરિયાદ નોંધાવતા હવે શહેરમાં રખડતી ગાયોને પકડવાનું અને માલિકો વિરુદ્ધ ગુનો નોંધવાની દિશામાં કામગીરી શરૂ થઈ છે. નવસારીમાં રખડતા ઢોરે શહેરીજનોનો મોટો પ્રશ્ન છે. રખડતા ઢોરો બાબતે હવે પાલિકાના ચીફ ઓફિસર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સામે ફરિયાદ નોંધાઈ છે. હવે સફાળા જાગીને કામગીરી શરૂ કરી છે, પરંતુ એમાં પણ પાંજરાપોળમાં જગ્યા ખાલી હોય ત્યારે જ ઢોર પકડવાની કામગીરી શંકા ઉપજાવે છે. નવસારી નગરપાલિકા વિસ્તારની અંદર ઢોર પકડવાની કામગીરી સતત ચાલી રહી છે. ઘણા લોકોને એવો ભ્રમ છે કે કેસ થયા પછી ઢોર પકડવાનું ચાલુ કર્યું છે. એ ભ્રમ નિવારવા માટે મારે કહેવાનું છે કે 12 તારીખે ચુકાદા આપ્યો, એના પહેલાંના દિવસે જ આપણે 10 ઢોર પકડેલા હતા. એટલે ઢોર કંઈ આના કારણે પકડવાનું છે એવું નથી, આ તો સતત કામગીરી ચાલુ જ છે. અને છેલ્લા 5 વર્ષના આપણે આંકડા પણ કાઢેલા છે કે રોજ કેટલા ઢોર પકડીએ છીએ. પાંજરાપોળમાં જેમ જેમ જગ્યા થાય તેમ તેમ આપણે ઢોર પકડતા હોઈએ છીએ. અત્યાર સુધીમાં આ વર્ષ ચાલુ વર્ષે લગભગ 200 ઉપરાંતના ઢોર આપણે પકડેલા છે. આવા રખડતા ઢોર જે પકડીને પાંજરાપોળ મોકલીએ છીએ એને ઘાસચારા માટે આપણે પાંજરાપોળને રકમ પણ આપીએ છીએ. પશુ માલિકોને ખાસ ચેતવણી આપવાની છે કે જો તેઓના પશુ હવે જોવા મળશે રખડતા અને પકડાશે તો પરત આપવામાં આવશે નહીં, આકરો દંડ લેવામાં આવશે, પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. ગઈકાલે એક પોલીસ ફરિયાદ આપણે ઓલરેડી કરેલી છે, જેમાં નગરપાલિકાના વાહનમાં આવા ઢોરો પકડી અને પાંજરાપોળ લઈ જતા હતા ત્યારે રસ્તામાં અમુક પશુ માલિકો અને એમના સાગરીતોએ આવી અને આવા ઢોર છોડાવવાનો પ્રયત્ન કરેલો હતો અને પછી પ્રયત્ન નિષ્ફળ જતાં ભાગી છૂટેલા હતા ધમકી મારીને. એના સંદર્ભમાં આપણે રૂરલ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક એપ્લિકેશન આપી FIR નોંધાવી છે. એટલે પશુ માલિકોને અમે એક મિટિંગ પણ કરવાના છીએ આ બાબતમાં ચેતવણી આપવા માટે પોલીસને સાથે રાખીને. સાથે સાથે નાગરિકોને પણ જણાવવાનું છે કે કોઈ વખત એક હાથે તાળી પડતી નથી, એટલે તેમનો પણ સહયોગ જરૂરી છે. આવા ઢોર બાજતા હોય, ઝઘડતા હોય, શિંગડા ભેરવતા હોય તો એનાથી દૂર રહીને ચાલવું જોઈએ. માત્ર પ્રશાસન પર જવાબદારી છોડી દેવી યોગ્ય નથી. પ્રશાસન એમ નથી જણાવતું કે અમારું આ કામ નથી કે અમે નથી કરવા માગતા, પરંતુ સૌની સાવચેતી રાખી અને આ કામ કરવું જોઈએ. અને પશુ માલિકોને ફરીથી મારી વિનંતી છે કે તેઓ આવી રીતે રખડતા ઢોર નહીં મૂકે. એવું માનતા હોય કે અમે આ ટાઈમે ઢોર પકડીએ છીએ તો અમે ઢોર પકડવાના સમય પણ બદલાવાના છીએ અને ગમે ત્યારે ઢોર પકડવાની અમારી તૈયારી છે, એટલે તમામ લોકો ચેતી જાય અને આવી રીતે રખડતા ઢોર નહીં મૂકે. અને જે કિસ્સામાં આવા ઢોર માલિક પકડાશે એના સામે પોલીસ ફરિયાદ કરવાની પણ નગરપાલિકાએ તૈયારી રાખેલી છે. નવસારી શહેરનો મોટામાં મોટો હાલમાં પ્રશ્ન હોય તો એ પ્રશ્ન છે રખડતા ઢોરો. આ રખડતા ઢોરોનો નવસારી શહેરમાં એટલો મોટો ત્રાસ છે કે નવસારીના રાજમાર્ગો કે આંતરિક રસ્તાઓ પર રખડતા ઢોરો આંતક મચાવે છે. ગમે ત્યારે તે રખડતા ઢોરો લડવા માંડે છે, ગમે ત્યારે દોડવા માંડે છે. તેના કારણે ઘણા બધા લોકોએ ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા ભૂતકાળ માટે. આના કારણે એક વૃદ્ધાએ પોતાનો જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો હતો. નવસારી નગરપાલિકામાં વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી રખડતા ઢોરો બાબતે માત્ર સબસલામત છે કાગળ પર બતાવી નવસારી વિજલપુર નગરપાલિકાના અધિકારીઓ સંતોષ માને છે, પરંતુ હાલમાં જ જે પ્રમાણે ચીફ ઓફિસર ને સ્ટેન્ડિંગ કમિટીના ભૂતપૂર્વ ચેરમેન પર ફરિયાદ નોંધાઈ છે તો સફારે જાગેલા નવસારી વિજલપુર નગરપાલિકાના અધિકારીઓ રખડતા ઢોરો તો પકડે છે, પરંતુ રખડ પાંજરાપોળમાં જગ્યા ન હોવાના કારણે કે જ્યારે ખાલી હોય ત્યારે જ રખડતા ઢોરો પકડે છે. પણ જ્યારે પાંજરાપોર નવસારી વિજલપુર નગરપાલિકા મોટી નગરપાલિકા છે તો પોતાનું એક પાંજરાપોર બનાવીને રખડતા ઢોરોનો નવસારીને રખડતા ઢોરો મુક્ત કરી શકે તેમ છે, પરંતુ યોગ્ય આવડતને નક્કર કામગીરી ન કરવાના કારણે નવસારીના શહેરીજનો ભગવાન ભરોસે જીવી રહ્યા છે અને નવસારી વિજલપુર નગરપાલિકા આવનારા સમયમાં કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ થાય રખડતા ઢોરો બાબતે તેનું આમંત્રણ આપી રહ્યું એ ચોક્કસ કહી શકાય છે.